જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું અધ્યાય 28મો, બ્રાહ્મણને દિવ્ય શરીરની પ્રાપ્તિ. એ લોભી બ્રાહ્મણ પહેલાં તો લાંબા કાળ સુધી પ્રેત યોનિમાં ભટકતો રહ્યો અને ફળની ચોરીના લીધે બીજા જન્મમાં કાલાંજર પર્વતમાં દેવોને પણ દુર્લભ એક કુંડ મૃગતીર્થમાં તે વાનર રૂપે જન્મ્યો. નારદે પૂછ્યું, હે તપોધન, તે બ્રાહ્મણે અસંખ્ય કરોડો પાપો કર્યા છતાં પણ ત્રણેય લોકોને પાવન કરનાર એ મૃગતીર્થમાં તે ક્યાં પુણ્યના બળે જન્મ પામ્યો, આપ તે મને જણાવો. ત્યારે શ્રી નારાયણ બોલ્યા, ચિત્રકુંડલ નામે એક મોટો વૈશ્ય હતો. તેની પત્નીનું નામ તારકા હતું. તે પતિવ્રતા ધર્મ પાળતી હતી. તે દંપતીને પુરુષોત્તમ માસનું વ્રત કર્યું હતું અને તેના ઉત્થાપન વખતે તેમણે બ્રાહ્મણોની પત્ની સહિત ઘણી દક્ષિણા આપી સંતુષ્ટ કર્યા હતા. આ કદરીને પણ તેમણે નિમંત્રણ આપેલું. દક્ષિણા મળવાથી પ્રસન્ન થયેલા બ્રાહ્મણો પોતપોતાના ઘેરે ગયા, પણ આ લોભી કદરી ચિત્રકુંડલને કહેવા લાગ્યો, હે વૈશ્યરાજ, તે બીજા બ્રાહ્મણને પુષ્કળ ધન આપ્યું છે, તો મને તું વધારે કેમ નથી આપતો? એટલે ચિત્રકુંડલે તેને પણ ધન આપ્યું. એ વખતે પૂજા દર્શનના મહાત્મ્યથી તથા ઘનના લોભથી પણ પુરુષોત્તમ માસની ઉત્તમ સ્તુતિ કરવાથી તેના પુણ્ય બળે તે મૃગતીર્થમાં વાંદરાનો જન્મ પામ્યો હતો. શ્રી રામચંદ્રજીએ મહાસાગર પર પુલ બાંધી દુષ્ટ રાવણને માર્યો હતો ત્યારે મદદ કરનાર વાનરોનો આભાર માનતા આશીર્વાદ આપ્યા હતા. હે હનુમંત, હે સુગ્રીવ, તમે સર્વ વાનરો સાથે મોટું મિત્ર કાર્ય કર્યું છે. હવે જેને જ્યાં જવું હોય ત્યાં ભલે જાઓ. એને જે વનમાં જશે ત્યાં તેમને પુષ્કળ ફળ ફૂલ મળી રહેશે. મધુરા જળવાળી નદીઓ અને સરોવર હશે અને વાનરોનું કોઈ અપમાન કરી શકશે નહીં, માટે તેઓ બધા મારી આજ્ઞાનીથી હવે જાઓ. આ કદરી બ્રાહ્મણ પણ જે જગ્યાએ વાંદરારૂપે જન્મ્યો ત્યાં ઘણા ફળ ફૂલ હતા, પણ તેના પાપકર્મોના લીધે તેને જન્મથી મોઢામાં ચાંદા હતા, એટલે તે કંઈ ખાઈ પી શકતો નહીં અને વેદનાથી પીડાતો હતો. એક વખત ભૂખથી અશક્ત બનેલો તે ઝાડ પર ચડવા છતાં જમીન પર પછડાઈ પડ્યો. તેના બધા દાંત પડી ગયા અને વર્ણના રોગથી તે પીડાતો તે ત્યાં જ પડી રહ્યો. એમ પૂર્વજન્મમાં કરેલા પાપથી તે દુઃખી દુઃખી થઈ ગયો હતો. ખાધા પીધા વગર તરફડતો કુંડ પાસે પડી રહ્યો. એ વખતે પુરુષોત્તમ માસ ચાલતો હતો. આ રીતે 5 દિવસ સુધી તે તરફડતો રહ્યો. આ રીતે અજાણીએ પણ નિરાહાર રહેવાથી તેનાથી પુરુષોત્તમ મહિનો થઈ ગયો અને તે આ અવસ્થામાં મરણ પામ્યો. તીર્થના જળથી અને ઉપવાસથી તેના સર્વ પાપો ધોવાઈ ગયા, એટલે ભગવાને પ્રસન્ન થઈને તેને દિવ્ય શરીર આપ્યું અને પ્રભુ વિષ્ણુના ગણો તેને વિમાનમાં લઈ લેવા આવ્યા. આ બધું જોઈને તે વાંદરો ઘણું આશ્ચર્ય પામ્યો અને વિચારવા લાગ્યો, મારા જેવા મહાપાપી અને દુષ્ટ બુદ્ધિવાળાને એ આવું દિવ્ય શરીર ક્યાં કારણે પ્રાપ્ત થયું? મારું એવું કોઈ પુણ્ય નથી કે હું શ્રી હરિનું પદ પામું. પુણ્યશીલ અને સુશીલ નામના બે વિષ્ણુ દૂતોએ કહ્યું, હે પ્રભુ, ગોલોકમાં પધારો. તમે શ્રી પરસોત્તમ માસ કરીને પ્રભુને પ્રસન્ન કરી તેમના લોકને પામ્યા છો. કદરી બોલ્યો, હે દૂતો, હું મહાલોભી પાપી અને ધર્મ વિરુદ્ધ આચરણ કરવાવાળો વરસાદની જેટલી ધારાઓ છે અને આકાશમાં જેટલા તારા છે તેટલા મારા પાપ કર્મો છે, છતાં મેં આ દિવ્ય શરીર કેવી રીતે પ્રાપ્ત કર્યું એનું શ્રેષ્ઠ કારણ મને કહો. વિષ્ણુ દૂતો બોલ્યા, તમને મુખનો રોગ હતો તેથી અનાહારનું વ્રત થઈ ગયું છે. તેમણે વર્ણના કારણે તમે પાણીનો ત્યાગ કર્યો. આ રીતે અમુક કારણથી અજાણતા કે કપટથી પણ તમારાથી પુરુષોત્તમ માસનું વ્રત થઈ ગયું છે, તેથી તમને ઘણું જ પુણ્ય મળ્યું છે. દૂતોની વાત સાંભળી કદરી બ્રાહ્મણ ઘણો જ આનંદ પામ્યો અને પછી કાલાંજર પર્વતને વનના અધિપતિ સર્વ વનસ્પતિ વેલા તથા વૃક્ષોને નમસ્કાર કરીને વિમાનમાં બેઠો. પુરુષોત્તમ માસનું સેવન કરવાથી એ કદરી બ્રાહ્મણ જ્યાં ગયા પછી પ્રાણીઓને કોઈ જાતનો શોક થતો નથી અને જે ઘડપણ તથા મરણરહિત છે એવો ગોલોકમાં ગયો. શ્રી બૃહન્નાદિર પુરાણના પુરુષોત્તમ મહાત્મનો બ્રાહ્મણને દિવ્ય શરીરની પ્રાપ્તિ નામનો 28મો અધ્યાય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ.